માઇક્રોસોફ્ટ એક્સેલમાં મિત્રો આજે આપણે ફાઇન્ડ અને રિપ્લેસ નો ઉપયોગ કઈ રીતે કરવો તેના વિશે આ વિડીયોમાં શીખીશું. નમસ્કાર મિત્રો, શિવસાગર ગાઈડ ચેનલમાં આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત કરું છું. અહીંયા સ્ક્રીન પર જો છો એક ડેટાબેઝ ટાઈપ કરેલ છે. અહીં આપણે કોઈપણ ડેટામાંથી કોઈ શબ્દ ફાઇન્ડ આઉટ કરવો છે તો કઈ રીતે કરવો તેના માટે કીબોર્ડથી કંટ્રોલ એફ કરશો. હવે અહીં ફાઇન્ડ બટન આવી ગયું. હવે સપોઝ અહીં જુનાગઢ વર્ડ ફાઇન્ડ આઉટ કરવો છે તો જુનાગઢ વર્ડ ટાઈપ કરવાનો. ત્યારબાદ અહીં ફાઇન્ડ ઉપર ક્લિક કરશો એટલે જોયું મિત્રો, અહીં સ્ક્રીન પર ડાયરેક્ટ જે વર્ડ હશે ત્યાં કર્સર જમ્પ કરશે. હવે સપોઝ અહીં રાજકોટ વર્ડ ફાઇન્ડ આઉટ કરવો છે તો અહીં રાજકોટ ટાઈપ કરી ફાઇન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરશું એટલે જ્યાં રાજકોટ શબ્દ હશે ત્યાં કર્સર જમ્પ કરશે. ફરી ફાઇન્ડ નેક્સ્ટ કરશું તો બીજી જગ્યાએ જ્યાં હશે ત્યાં કર્સર જમ્પ કરશે. તો આ રીતે જેટલી જગ્યાએ હોય તે રીતે આપણે શોધી શકીએ ફાઇન્ડ દ્વારા. હવે સેમ થિંગ મિત્રો, રિપ્લેસ એટલે શું મિત્રો? અહીં એક શબ્દની જગ્યાએ બીજો શબ્દ ચેન્જ કરવો તેને રિપ્લેસ કહેવામાં આવે છે. અહીં ફાઇન્ડની બાજુમાં જ રિપ્લેસ બટન આવેલ છે. સપોઝ હવે મિત્રો અહીં રાજકોટની જગ્યાએ મુંબઈ ટાઈપ કરવું છે તો મુંબઈ ટાઈપ કરી રિપ્લેસ કરશું એટલે એક જગ્યાએ પૂછશે અને રિપ્લેસ ઓલ એટલે બધી જગ્યાએ એકસાથે ચેન્જ થઈ જશે. અહીં રિપ્લેસ કરું છું, જેવું રિપ્લેસ કરીશ એટલે અહીં રાજકોટનું મુંબઈ મિત્રો થઈ ગયું, આપ સ્ક્રીન પર જુઓ છો. ફરી હું રિપ્લેસ કરીશ એટલે જ્યાં રાજકોટ છે ત્યાં મુંબઈ થઈ જશે. તો આ રીતે મિત્રો રિપ્લેસ પણ કરી શકીએ. રિપ્લેસ માટે કંટ્રોલ એચ કમાન્ડ રહેશે. કંટ્રોલ એચ થી રિપ્લેસ થશે, કંટ્રોલ ફાઇન્ડ એટલે કંટ્રોલ એફ થી ફાઇન્ડ કમાન્ડ થશે. આશા રાખું છું ફ્રેન્ડ્સ આપને આ વિડીયો ગમ્યો હશે. આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો અને નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળું છું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી મિત્રો જય હિન્દ, જય ભારત.